પહેલા છે ને બટાકાનો ટેસ્ટ કરીએ. અને આ છે તીખા. મિત્રો આપણે ભરૂચની અંદર પહોંચી ગયા છે અને ભરૂચની અંદર આપણે જઈ રહ્યા છીએ અબ્દુલભાઈના બટાકા ખાવા માટે. તમે જે જોઈ રહ્યા છો આ રેલવે સ્ટેશન, ભરૂચનું રેલવે સ્ટેશન પાસે આપણે ગાડી પાર્ક કરીને અને આ ઉપર આજે પુલ ઉપર ચડીને અને ઓલા કાંઠે જવાનું છે. અને એ જગ્યાએ આપણે જઈને પછી જોઈશું કે ભાઈ આપણે કેવા મળી રહ્યા છે ત્યાંના જે અબ્દુલભાઈના બટાકા. ભૂંગરા બટાકા તો આપણે બધા ખાતા હોય છે, મોરબીના તો અમારી જાન કહેવાય, કારણ કે મોરબી છે, ઘણી બધી એવી સિટીઓમાં મળી રહ્યા છે ભૂંગરા બટાકા. પણ કહેવાય ને કે ભરૂચમાં આવો ને અબ્દુલભાઈના ભૂંગરા બટાકા ના ખાવાનો. હું તો યાર ભૂંગરા બટાકાનો સ્પેશિયલ લવર છું યાર. એટલે ખાવાની આપણે મોજ લેવા જઈ રહ્યા છીએ. આપણે આ પુલ ઉપરથી ચાલીને થોડુંક છે અને આ આપણે પહોંચી ગયા છે અબ્દુલભાઈના બ્રેડ બટાકા ખાવા માટે, જે ભૂંગરા બટાકા. અહીંયા ભૂંગરા બટાકા જ મળતા હોય છે, બ્રેડ નથી આપતા. અને એમની મેથડ બધા કરતાં અલગ છે, બધી ડીશ તૈયાર કરવાની એકી સાથે. અને તમારે આ ખાવું હોય ને ભાઈ, 1 કલાક રાહ જોવી હોય ને તો જ તમે કાંઈ ઘડી આવજો, બાકી તમે અહીં આવતા જ નહીં. 1 કલાક 2 કલાક તમને રાહ જોવડાવશે, કારણ કે આમની રીત છે ને બહુ જ બીજા કરતાં આખી અલગ જ છે. એ જૂનવાણી રીતે જ એ લોકો બધાને ખવડાવે છે. અહીં ઘડી 2 કલાકે રાહ જોઈને પણ ખાવા લોકો પહોંચી જાય છે. આ તમે જે જોઈ રહ્યા છો, જે કોકમની ચટણી નાખી રહ્યા છે, તીખી ચટણી નાખીને, અને પછી જ્યારે ખાવાની મજા આવે, આ બધાની ડીશ આખી અલગ અલગ કરવામાં આવી રહી છે. અને એકી સાથે એ લોકો ડીશ મૂકી દેતા હોય છે. એમાં મીઠા બટાકા, તીખા બટાકા અને પછી જે ખમણનો ભૂકો પણ ખમણ નાખવામાં આવતું હોય છે. અને પછી ચણા. આ તમે જોવો છો ને, દેખાય છે ને, આ બધાની એક ક્યારે ડીશ કરવાની. પછી પાર્સલવાળા હોય, ખાવાવાળા હોય, અને ઉપર સંચર નાખવામાં આવે છે. એટલે તમને ચટપટું ને ટેસ્ટફુલનો ટેસ્ટ વધારે આવતો હોય છે. અને અહીંયા આવો ને તો વધારે છે ને ભાઈ, ભૂંગરા બટાકા જ ખાજો. ચણા અને ખમણ તો એ નોર્મલ છે, પણ જે મેન તો છે ને ભૂંગરા બટાકા. અને એની અંદર જે એમનો પોતાનો જે આ મસાલો નાખે છે ઉપર, જે ચાટ મસાલો પણ કહેવાય અને જે ઉપર સંચર પણ કહેવાતું હોય છે. એટલે એટલું મસ્ત લાગે ને, ખાવાની મજા આવે કંઈ. હજી પણ કહું છું કે આ ભૂંગરા બટાકા ખાવા હોય તો તમારે છે ને 1 કલાક તો મિનિમમ ગણી જ લેવાની. હું છેલ્લા અડધી કલાકથી તો વધારે તો અહીંયા રાહ જોતો હતો. બોલો, મજા આવે ને તમને જોવાની. અને ભરૂચ ના હોય તો કોઈ બાકી જ નહીં. એની ઉપર જે તમે જોઈ રહ્યા છો કે આ લીંબુ પાણી પણ નાખશે, કે જેથી કરીને આપણું ખાટો મીઠો ટેસ્ટ બહુ જળવાઈ રહે. એને કોઈનું ઉપર જોવાનું જ નહીં. ડીશ ચાલુ જ કરી દેવાની, બનાવવાની ધડાધડ. ભરૂચના હશે ને તો ભરૂચના તો કોઈને બાકી જ નહીં હોય ભૂંગરા બટાકા. અને આ હકીકતમાં કહું ને તો ખાવાની મજા આવે છે. આ લીંબુ પાણી પણ અંદર નાખે છે ને એવો ચટપટા ટેસ્ટ આવે કે તમને મજા આવશે. અને તમે ભરૂચમાં આવો તો આ જરૂર ખાવા આવજો, પણ કલાક રાહ જોઈને આવજો. ચાલો હવે વધારે વાર નહીં કરીએ, આપણે ટેસ્ટિંગ કરશું કેવા મળી રહ્યા છે. અહીંયા વેટિંગમાં આપણો નાસ્તો હવે હતા અને વેટિંગમાં હવે નાસ્તો આવી ગયો છે. ચાલો હવે ટેસ્ટિંગ કરીએ. ચાલો. નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં. હું છું આપનો કમલેશ મોરબીથી. જે આપણે જે ભરૂચની અંદર આવ્યા હોય અને અબ્દુલભાઈના જે બટાકા, ભૂંગરા બટાકા અને ખમણ ને ચણા એ ફેમસ છે. તો હવે ખાતા પહેલા છે ને, પહેલા અહીંયા રિવ્યુ લઈએ કે અહીંયા ફેમસ કેમ છે અને કેટલા ટાઈમથી લોકો ખાવા આવે છે. તમારું શું નામ ભાઈ? મિતુલભાઈ, શું કેવું આ ભૂંગરા બટાકાનો? ભૂંગરા બટાકા અબ્દુલભાઈના ભરૂચમાં ફૂલ ફેમસ છે. એવું છે? પાલે ફેમસ. અને આ લોકો આટલી વાર લગાડતા હોય છે? કારણ કે અડધો કલાક 45 મિનિટ. તમારે આજે તો સન્ડે છે એટલે તમને મળી ગયા પેલા. નગર આમ આડા દિવસે આજે કોલેજ રનિંગ ડે હોય ડેલી ડે, તો તમને ઉભું રહેવું પડે. કલાક અડધી કલાક પાસે જ ઉભું રહેવું પડે તો જ મળે, નહીં તો તમે જ જોયું તમને. એવું છે? વાર લાગી છે. સાચી વાત છે ભાઈ. અમે આવ્યા ને ભાઈ ખબર સાંભળવાનું જ નહીં, ગમે બોલે જોઈએ રાખો. રાજભાઈ કે એ ઓર્ડર લઈ લી, પણ આવી જાય ખરા તમારું. અને સૌથી વધારે તમને શું મજા આવે? અહીં તો ખમણ પણ મળે છે અને બટાકા પણ મળે. તમે શું વધારે? બે બટાકા રાખે છે ને ચટપટી. એમાં શું આવે ચટપટીમાં બટાકાનો જ આપણે મોરા બટાકા. એવું છે? કદાચ 10 માંથી આપવામાં આવે તો કેટલા આવશે? 9. 10 માંથી 9. એક માર્ક વેટિંગ લખાવે છે એટલે જો ભાઈ વેટિંગ નહીં છે, બાકી 10 માંથી 10 આપવાના છે એમને. અને આ જગ્યા કઈ કહેવાય? કદાચ કોઈને અહીં આવવું હોય એડ્રેસ કેવું કે? શીતલ જે સર્કલ કે ચોક કેવું કઈ શું કહેવાય? શીતલ સર્કલ. અને આ કેટલા વાગે હોય? કે સવારે હોય કે સાંજે? કેવી રીતના હોય? બપોરે 2-3 વાગ્યા સુધી. અને તમે સ્ટડી કરો છો કે શું કરો છો? હું ટ્યુશન આવું. અહીંયા નાસ્તો કરવાનો છે એમ ને? નાસ્તો કરવાનો ડેલી બાંધેલું જ છે ને એમનું? હોય બાંધેલું છે સ્પેશિયલ. અહીંયા આવો ને ભાઈ
ત્યારે તમે વેટિંગમાં વારો લઈને આવજો. હવે અમે તો અડધી કલાકથી અમે ઊભા હતા. હું ને રાજભાઈ ભાઈ કેવી રીતે ખબર છે, ઉપર જોવાનું જ નહીં. તમે ભરૂચમાં તમને ભૂંગળા બટાકા તો નહીં હોય ને એટલી જગ્યાએ આવ્યું સેમ ટુ સેમ લારી લઈને જે તમને મળી જશે. પણ કહેવાય ને કે ભરૂચમાં સૌથી ફેમસ અને આમના નસીબમાં હોય ને તો જ તમને મળે એવું કંઈક કહેવામાં આવે છે. ભૂંગળાની થેલી આખી જોઈએ એટલે લઈ લેવાની એમાંથી તમારે. જો આવો, આજે ચણા છે, મસાલાવાળા ચણા, આ છે તીખા બટાકા અને આ છે ખમણ. અને બધું યાર મિક્સમાં કરાવી દીધું છે અમે. પહેલા છે ને બટાકાનો ટેસ્ટ કરીએ. વાહ, એકદમ મસ્ત જે ચટાકેદાર તીખા મીઠા. અને આ મીઠા આપણે મંગાવ્યા છે અને આ છે તીખા. આ જોઈને તો ઘણા ને સરસ મજાની કોમેન્ટ આવશે કે આવું તીખું તીખું ખાવ છો. મને કઈ તકલીફ નથી થતી હો ભાઈ, મારા જેવા કેટલાય છે તીખું ખાવાવાળા. લંડન છે, રૂપલબેન છે, કંઈક તીખું તીખું બહુ ખાય છે. પછી એવા બીજા કેટલાય બીજા ઠાકોર, જયેશભાઈ ઠાકોર છે, એ બધા માટે. ભૂંગળા બટાકા તો મેં નહીં હોય ને એટલી બધી જગ્યાના ટોટલ જે ફેમસ છે વર્લ્ડમાં જેટલા ફેમસ છે ને એ બધાના ખાધા છે. સૌથી વધારે મને હકીકતમાં કહું ને ભરૂચની અંદર સૌથી બેસ્ટ બટાકા લો આ બટાકા. અને ઉપર જે આ ગ્રેવી વાળો જે મસાલો છે ને, ચટપટો મસાલો, એ બહુ મસ્ત છે. એના હિસાબે છે ને તમને ભૂંગળા બટાકા ખાવાની કંઈક અલગ જ મજા આવશે. પછી આ મસાલાવાળા ચણા, એ તો ખાલી નોર્મલ છે. અને આ ખમણ. અહીંયા તમે આવો ને ખમણ ચણા એ કદાચ નહીં મંગાવો તો ચાલશે, પણ સૌથી વધારે બેસ્ટમાં બેસ્ટ એકલા બટાકા છે. ભરૂચમાં જો ભાઈ તમે નીકળવાનું થાય ને તો ફાઇનલી પહોંચી જજો અને એકવાર ટેસ્ટ કરજો, મજા આવશે. અને ભૂંગળાની જરૂર પડે એવી જ નથી. ઉપર જે મસાલો છે ને તમે જે જુઓ છો ને એમાં સંચરનું પ્રમાણ વધારે, સંચરનો ટેસ્ટ વધારે આવે છે. અને ટેસ્ટફુલ જે આપણે અથાણાનો મસાલો કેમ આવે એ પ્રમાણે બનાવ્યા છે. જો ગરમી ગરમી થઈ ગઈ છે અને લીંબુનું પાણી તીખું ના લાગે આ તમારા માટે. ચાલો હવે હું બટાકાનો રિવ્યુ આપીશ ને તો બે બટાકા બહુ બેસ્ટ છે. બે અલગ અલગ પોતાનો ટેસ્ટ આપી રહ્યા છે. આ તીખું છે ને આ મીઠા છે, જે રાઈથી વઘારીને બનાવ્યો છે. ખરેખર તો ભૂંગળા બટાકામાં રાઈ આવતી નથી, પણ તોય છતાં એ રાઈથી બનાવ્યો છે એને કંઈક અલગ ટેસ્ટ છે. શું કેવું રાજભાઈ તમારો? રાજભાઈને પણ મજા આવી ગઈ છે. ચણા તો આપણે કહીએ ને ભાઈ નો મંગાવો તો ચાલશે, પણ બાકી ભૂંગળા બટાકા ખાસ 10 માંથી 10 છે. ભરૂચની અંદર આવો હું તો આવીશ ને ત્યારે ચોક્કસથી બટાકા તો ચોક્કસથી ખાઈશ. ભરૂચમાં તો ઘણી જગ્યા મળે છે પણ ફર્સ્ટ નંબર આમનો આવે છે. 2-3 વાગ્યા લાગીને જ મળે. અને ભાઈ ધૂની મગજવાળા છે, એની મોતથી જ બનાવવાની, એમની રીત જ આખી અલગ છે. બધી એક ડીશ તૈયાર કરે, તમે જે જુઓ છો આ રીત, એક ડીશ તૈયાર કરે છે પછી જ બધાને પીરસવાની. રાજભાઈ ત્યાં ઉભા રહ્યા હતા અડધી કલાક લાગી, એટલે પછી અમારો વારો આવ્યો હતો. બોલો હવે તમે પણ અહીં આવો ને ત્યારે કલાક લાગીને તો વારો લઈને આવજો. હવે રજા લઈશું, મળશું મેળે ખેડે, મળશું ગામ ગીએ, નહીં મળીએ મેકરણ તેદી ધરતી ધરતી. હરિયમ થશે જય માતાજી જય ભગવતી. અને આવી રીતના છે ને અબ્દુલભાઈના બટાકા ખાવા પહોંચી જાજો. જય માતાજી જય મંગલ, જય હિન્દ, બાય બાય.